હાય, કેમ છો બધાય? હું આવી ગઈ છું પાછો મારો એક નવો વિડીયો લઈને. ક્રન્ચેક્સ વેફર આપણે બાલાજીની વેફર આપણે ખાતા જ હોઈએ છીએ, પણ ઘરે બનાવવા માટે એટલી ઇઝી પડે છે ને કે ચાલો શરૂ કરી. તેના માટે આપણે આ 4 બટેટા લઈ લીધા છે, એને આપણે પીલઅપ કરી લઈશું. હવે બટેટા આપણે પીલઅપ કરી લીધા છે. હવે આપણે આખમીની મદદથી આપણે પાતળી સ્ટ્રીપ્સ આપણે કરી લેવાની છે. જો આટલી પાતળી સ્ટ્રીપ્સ જોઈ છે, બરાબર છે. હવે તમારે આને વોશ કરીને 2 મિનિટ સુકાવવા દેવાનું છે કોરા કપડા ઉપર. હવે આ બટેકા થોડા કોરા થઈ ગયા છે. હવે આપણે ગેસની ફ્લેમ ચાલુ કરી અને તેલને તપાવવા ત્યાં સુધી આપણે એક પાણીના બાઉલમાં 1 ચમચી મીઠું નાખીને આપણે એક ગોળ રેડી કરવાનો છે. જો અને સારી રીતે મિક્સ કરવાનું છે. આનો ઉપયોગ આપણે ક્યારે કરશું એ હું તમને આગળ કહેવડાવું. અને આપણે રાખી દઈશું સાઈડમાં. ત્યાં આપણું તેલ તપે છે. જો એકદમ કોરા થઈ જાય ને ત્યાં સુધી આપણે નમ રાખવાનું છે. અને જો હવે આપણું તેલ આવી ગયું છે ને એક ડબ્બે કરીને એમાં તમારે નાખવાનું છે. ગેસની ફ્લેમ મીડિયમ ટુ લો રાખવાનું છે. તમે ફાસ્ટ રાખશો તો કિનારી બળી જશે. વચ્ચે વચ્ચે હલાવતા રહેવાનું છે ચિપ્સ. હવે મીઠાનું પાણી આપણે એ કામ કરશે કે એને એકદમ ક્રિસ્પી અને ક્રન્ચેક્સ બનાવશે, એકદમ ક્રિસ્પી બનાવશે. અને હા, એ વાતનું એક ખાસ ધ્યાન રાખજો કે તમારા મીઠાવાળું પાણી તમે આમાં નાખો એટલે થોડાક આગળ રહેજો, પાણી ઉઠશે. જો એની વ્હાઇટનેસ જો. આ સ્ટેજ ઉપર આપણે પાણી નાખવાનું છે. જો આવ્યો અવાજ? આપમેળે જ શાંત પડી જશે. આ સ્ટેજ ઉપર આને આપણે કાઢી લઈશું. જો આવે છે અવાજ? જો
આઈ હોપ કે તમને મારો વિડીયો ગમ્યો હોય છે. તમારે બીજી નવી કઈ રેસીપી જો ગમવી, કઈ રેસીપી તમારે જોવી છે એ તમે મને કમેન્ટ બોક્સમાં જરૂરથી જણાવશો. ત્યારમાં ટેટા, બાય બાય.